કંડલાથી કડી રવાના કરાયેલ ગાડીને ચિરાઈ પાસે થોભાવી ક્લીનર અને ડ્રાઈવરે ગેરરીતિ આચરી। કંડલાથી મહેસાણાના કડી ખાતે આવેલી કંપનીમાં રવાના કરાયેલા ટેન્કરને ચિરાઈ પાસે થોભાવી તેમાંથી 3,75,000નું તેલ કાઢી લઈ તેના બદલે 3,000 કિલો પાણી મિક્સ કરી ગેરરીતિ કરવામાં આવી હોવાનો બનાવ ભચાઉ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે। અમદાવાદમાં રહેતા હેમલભાઈ જગદીશચંદ્ર મોદીએ જણાવ્યું હતું કે તેઓ મહેસાણાના કડીમાં આવેલી એનકે પ્રોટીન નામની કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે। કંપનીમાં 25,000 ટેન્કરો આવેલા છે, જે ટેન્કરોમાં ખાદ્યતેલનો જથ્થો કંડલાથી ભરીને આવે છે। 28 જાન્યુઆરીના કડીથી દિવેલ તેલ ભરીને કંડલા ખાતે સનશાઇન ટર્મિનલ ખાતે મોકલવામાં આવ્યું હતું, જ્યાં ટેન્કર ખાલી થયા બાદ ગોકુલ ટર્મિનલ કંડલાથી RBD પામોલિન તેલ ભરીને પરત રવાના થયું હતું। ગાડી લઈને ડ્રાઈવર UPનો રાહુલ પ્રદીપસિંહ અને કંડક્ટર અમનસિંહ સુરેશસિંહ ઠાકુર નીકળ્યા હતા, જોકે GPSથી ચેક કરતા ગાડી નાની ચિરાઈ પાસે આવેલ શેરે પંજાબ હોટલ પાસે ઊભી પડેલ હતી, જેથી શંકા ગઈ હતી। ગાડી જ્યારે કડી ખાતે રાત્રિના 2 વાગે આવી ત્યારે તેલની ચકાસણી કરતા તેમાં પાણી મિક્સ થયેલું જણાઈ આવ્યું હતું અને 2 સીલ પણ તૂટેલા જોવા મળ્યા હતા। તેલની અંદર 20% પાણીનો ભાગ હોવાનું લેબ રિપોર્ટ દરમિયાન જણાઈ આવ્યું હતું। તેલની અંદર 3,000 કિલો પાણી મિક્સ કર્યું હોવાનું સામે આવ્યું છે। તેલની 1 કિલોની કિંમત 125 લેખે કુલ રૂપિયા 3,75,000નું તેલ કાઢી તેમાં પાણી મિક્સ કર્યું હોવાનું કબૂલાત ડ્રાઈવરે આપી છે, જેથી ડ્રાઈવર અને કંડક્ટર સામે વિશ્વાસઘાતની કલમો તળે ભચાઉ પોલીસમાં ગુનો દાખલ કરાયો છે।